મારું નામ ભારતી છે. હું અમદાવાદથી છું અને મારી એજ 80 વર્ષની થઈ ગઈ. મને ની રિપ્લેસમેન્ટની જરૂર હતી એટલે હું બોડી લાઈન હોસ્પિટલમાં દાખલ થઈ અને ડૉક્ટર યશ સાહેબે મારું ઓપરેશન કર્યું. મને પહેલાં બહુ જ ડર હતો કે મારી એજ વાઇઝ મને કેવું થશે કે શું થશે, પણ ડૉક્ટર સાહેબ એટલા સારા છે કે એમના ખાલી જોવાથી જ મારું 50% દર્દ તો એમને જ ઓછું થઈ ગયું અને એમણે મને બહુ જ સરસ ઓપરેશન કરી આપી છે. 2 દિવસમાં તો હું ચાલતી થઈ ગઈ છું એમ. એટલે એમનો તો હું આભાર માનું એટલો ઓછો છે કે મને આટલું બધું તો હતું જ નહીં વિશ્વાસ કે મને આટલું સારું થશે એમ. એટલે મારો ડર નીકળી ગયો એમને જોઈને. બીજું વધારે તો શું કહું કે મારી પાસે વખાણ કરવા માટે કોઈ શબ્દો જ નથી. હોસ્પિટલ પણ બહુ સારી છે, સ્ટાફ પણ બહુ સારો છે અને બધા કોઓપરેટિવ છે. એમ કે આટલું બધું કંઈ લાગ્યું જ નથી કે આવું હશે કોઈ ઠેકાળે, પણ ખરેખર બહુ સરસ છે. ડૉક્ટર સાહેબ સારા છે, સ્ટાફ સારો છે, હોસ્પિટલ સારી છે, નીટ અને ક્લીન હોસ્પિટલ છે અને મને અહીંયા આગળ બહુ જ ફાવી ગયું છે.